રામભાઈ દાંતેવાડિયા, મારું આલરિયા. છાતીમાં ઘા લાગ્યો એવું ડાકલું વગાડે છે. છાતીની અંદર ઘા વાગે. પણ એમાંય મારે સોલંકી ગિરીશભાઈ એના બેનના ટપોરા આપણા કાળજાની અંદર લાગે છે. કારણ અમારી રામ લખનની જોડી છે અને જોરદાર તાળીના ગડગડાટથી મારા રામભાઈ ગિરીશભાઈને વધાવી મારા વાલા. એમ આજ આપણી વચ્ચે મારો અવાજ તમારા કાન સુધી પુગાડે એવું માં ખોડિયાર સાઉન્ડ પ્રેમ ભાવથી અમારા ખોડિયાર સાઉન્ડને તાળીના ગડગડાટથી વધાવો. આજનું લાઈવ પ્રસારણ અમારે ગોંડલ રાઘવ દાદા સ્ટુડિયો અમારે રાહુલભાઈ અમારા કાવીઠિયા પરિવાર એમને પણ જોરદાર તાળીના ગડગડાટથી એકદમ વધાવ્યો સાહેબ. એમ બધાય અમારો સંગીત સ્ટાફ મંજીરા વાળા, પેડ વાળા, ઓર્ગન વાળા એમને પણ જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. હા ભાઈ હા. નિત પંખીડા પાણી પીએ કોકદી અમા સલો આવે મરી નાખ્યો કોકદી માડી જેમ પરબડી પવિત્ર બની જા. જેમ સંદાના માંથી આજ બેઠી પર હરે જી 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 જેમ બેઠી દુર્ગંધ ઓલા મૂર્ખ નર ને બોધન લાગે, મૂર્ખ નર ને બોધન લાગે ઊંઘે ને કાવું ઉઠી જાય. ઓલા કબીર કહે કબીર કબીર કહે મેં તો મારો કાગડો જેને તાણીને માર્યા જબા. કબીર કહે મારો કાગડો જેને તાણીને માર્યા જનપીર. પ્રથમ વિંધાણા એના પીસડા પછી વિંધાણા આ બસરી. કહેવતમાં કીધું ને ભાઈ, આંગણે બાંધી પરબડી નિત પંખીડા કોકદી પાણી પીવે. મારી નાચ કાયમ હસલા નો આવે, કોકદી હસડા આવે છે. આંગણે બાંધી પરબડી નિત પંખી પાણી પીવે કોકદી હસલો ઉતરે ને તો પરબડી પવિત્ર બને છે. આપણી ઝૂંપડી ગરીબ બની જાય, આપણું આંગણું ગરીબ બની જાય, પાવન બની જાય. બાપ ઝૂંપડી પાવન થાય, આંગણું પાવન થાય, આપણો આશરો આપણી ધરતી પાવન બની જાય છે. પણ હસલા રૂપી કોઈ મરી નાય ઉતરે. પણ આજ મારા ભીખુ દાદાના નામની પરબડી બંધાણી છે જતલવડની જગ્યામાં. ભૂલેવા
એનું સાજણ સાપરું છે ને પવિત્ર કરવું છે બોલ. મારા ભીખુ દાદાનું ઠીકનું ઠેકાણું કરવું છે. એના આત્માને મોક્ષ મેળવવો છે, એના આત્માને ગતિ મેળવવી છે. પણ આમાં એક પ્રકારના હસલા ન હોય. કોઈ એક રંગા હોય, કોઈ દો રંગા હોય. કોઈ એક રંગા, કોઈ દો રંગા, કોઈ એક મોઢે બોલે, કોઈ બે મોઢે બોલે. આમાં એક પ્રકારના હસડા નથી હોતા સાહેબ. પણ આપણો હસડો હાસો કોણ છે? 52 મોઢા બંધ કરીને એક મોઢે બોલે એ આપણી દેવી હોય સાહેબ. આપણો ધર્મ છે. આ જતલવડની જગ્યાની અંદર ધર્મ બીજું ન બોલે. એ 52 મોઢા બંધ કરે ને એક જ મોઢે બોલે છે કે આવો આવો મારી વસ્તી, મારી જગ્યામાં આવો. મારો ભીખોડાની ગતિનામું મેળવો ને. કીધી મારે ભીખોડાને કોળાઈ આવે, મારે મેઘજીડાને કોળાઈ આવે, કીધી મને વીજળી હરદાદીને કોળાઈ આવે. મારી વસ્તી તો ઊંધા નાખો તો હમામાં પાડું ને તો મને નાગરા કુંવરાની દેવીને કોઈ લાગી જાય. હાય મારી ડોળીબાઈ ના ધર્મની દેવી, મારી ડોળીબાઈ ના જગતની દેવી, મારી ડોળીબાઈ ના આયખાની દેવી. બાપ અહીંયા મારા વાઘેલા પરિવાર, મારી માં સિંધોઈ મેલડી, મારી નારસિંગા નો કુળ, મારી પિંડાખાઈ ની જગ્યાએ મારા વલ્લભ દાદાના નામ ઉપર, મારા વાણિયા દાદાના નામ ઉપર મારું પંઢિયાર પેટ, મારી માં દિશામાના સેવક મારા હિંમતભાઈ આ ફૂલ અને ફૂલની પાખડી અને દહીં માં ભગવતીની જે બોલાવે છે સાહેબ. આજ 2101 રૂપિયા આપ્યા મારા હિંમતભાઈ, મારા પટિયાર પેટ, મારા વલ્લભ દાદાની માં સિંધોઈની જે બોલાવે છે. શુભ શરૂઆતમાં બધા ભાવથી જે બોલો. બોલ મારી સિંધોઈ માં નાના, સિંધોઈ માં મેલડી નાના, માં મેલડી નાના, દાદા નરસિંહાવી, દાદા નરસિંહાવી. બોલ મારા વલ્લભ દાદા નાના, મારા વલ્લભ દાદા નાના. હાલો હાલો મારા સડા, હાલો મારી ગરીબની દેવી, મારો ગરીબનો તો વિહામો, મારો નો ધારાનો આધાર જે, મારો ભાગ્યાનો મારી ઝીણી ઝીણી ગુગળીઓ ના ઓમની દેવી. મારી કુંઢાની, મારી મગરિયાની રણછોડની, ગરીબ કસડા ગરીબ મરી નાથ,
ગરીબ પડી ગરીબ મરજુ પડું મારા બાપની દેવી જગતમાં તું ગરીબ થતી જમી સાહેબ ગોરધનભાઈ ઘરમાં 10 લાખ રૂપિયા હોય કદાચ 5 લાખ હોય ને તો માયાવાળા નથી કહેવાતા હો એને રૂપિયાવાળા નથી કહેવાતા લાખો રૂપિયા હોય તોય પણ છતાં ગરીબ ને આપણે એને માયાની નથી પડી સાહેબ એને લાકડીની ધર્મને દેવીને નથી પડી વગર રૂપિયાનો ડોક્ટર કહેવાય ને વગર નાણાનો વકીલ કહેવાય જે જગતની અંદર રૂપિયા કામ નથી કરતા એ જગતની અંદર દેવી કામ કરે છે ખોટી ફરિયાદી કરે ને તો વગર નાણાનો વકીલ આપણી દેવી બને છે દવાખાના કરી કરી થાકી જાય ને પછી આપણી દેવી ડોક્ટર બને છે વગર રૂપિયાનો ડોક્ટર પણ ડોળીભાઈની જગ્યાની અંદર કદાચ બાપના દીકરાને ઓરતો આવ્યો હશે અરે અમે તો આધાર વગરના છીએ અમે નિરાધાર છીએ કેમ તને મુઠી કણકો દેવો મારી દેવી માડી તને નાળિયેર ફોડવું છે તને મુઠી જાન દેવી છે પણ આવ નો ધારા છે ડોળીભાઈની જગ્યાની અંદર ઊંચું જોવે આપ નીચી જોવે ધરતીમાં કીધી કોઈ ધણી નતો ને કે દેવીએ બાવડું ફેંકડ્યું હો માંગો માંગો મારા નાગરા કુરા માંગીયો ને બેટા આ જગતની અંદર ડોળીભાઈની જગ્યાની અંદર માંગો ને જો કરી નો બતાવું ને કે ડોળીભાઈની જગ્યાની અંદર મને વિહળી હરસાદીને ખોટ લાગી જાય બેટા જગતમાં રાવો બને કોઈ દૈતડો બની જાય મારી વસ્તીની હમો કોઈ લાગ્યો લાગ માંડે ડોળીભાઈની જગ્યાની અંદર જગતમાં તો ઓછાળું આહુડું પડવા દો ને જગતના ઓછાળા થવા દો ને બાપ તો મને વિહળી હરજાતીને ખોટ લાગી જાય
લીલા મંડળાની દેવી બંધોળે લીલા મંડળાની મારી નાચ ગોળીબાઈની જગ્યાની અંદર કદાચ મારો બાબુડો હટાણું કરવા હાલી નીકળ્યો છે હરગી તો દેવીને કરવા હાલ્યો હોય છે મારી નસીબ મને વિહળીને તડકો લાવીને ખબરાવો ને એ લાખમાં માંડવો હવા લાખનો હરઘાર અઢાર ખાંડીનો જેથી ભગરીઓ આવે અને ડોળી વાઈની જગ્યાની અંદર મારા ઉમેશિયા મારા વિહળીના ભુવાઈ એકદી તો ભાંગલની જેમ તો ભગરીઓ ખાતી પાછી પડી જાવ ને તો મને વિહળી હરસાતીને ખોટ લાગી જાય દેવી સુખમાં હાંભરી સાઈબી જેને દુઃખમાં હાંભરે માને બાપ માથે વેળા પડે ને ભીખાભાઈ કે દેવી હાંભરે બાપનો દીકરો હાંભરે ડોળીભાઈ ની જગ્યાની અંદર મારો બાપ બીજલો દેવી દેવી કરતો હાલ્યો ગયો
એ મારી વિરમ ગામના હટાણાની દેવી, મારી બુટિયા સલાની રીઢુની દેવી, રાજા યમસનની દેવી, મારી ધોળી હાડીના હણગારની દેવી, મારી હાકરિયા ટોડાની દેવી, મારી ઔરંગાબાઈની દેવી, મારે મારી કોળી કળકળિયાના રાજની દેવી ક્યાં રહી ગઈ? બાપ વયો ગયો મને ભીખલાને, એકલો મૂક્યો મારી દેવી જાતી જ નહીં. ભીખલા, તારા મા બાપ ભલે મરી ગયા, હે? તારા મા બાપ ભલે મરી ગયા, પણ આજ તારી માં બની જાવ ને આજ તારો બાપ બની જાવ. ઔરંગાબાઈની દેવી, મારી હાકરિયા ટોડાની દેવી, ડોળીબાઈની જગ્યાની અંદર મારો ભીખલો હાથ કરે અને કાળિયો ભીલ જતી રોવેન જતી આહુડા લૂસવા હાલી નો નીકળ્યો એ તો તમને ડોળીબાઈની જગ્યાની અંદર ભય લાગી જાય. મારે આજ મારો ગગજીડો કોણ બની જાય? મારે હું તો પેટના રોટલા હટું મારા ભાઈઓ મૂકી, મારી દેવી મૂકી અને કાળીઓ એકથી મારી ગોવિંદપુરાની જગ્યાની અંદર મેં સાજન સાપરું વાગ્યું છે. બાપ એ જગતની અંદર મને કાળિયાને ભૂખ સહન થાય પણ મને દુઃખ સહન ન થાય હો બેટા. મારા કાળિયા તારું આહુડું પડે મને ગગજીડાની દેવીને નો સારું લાગે.
પણ બેટા એક મારો બની જા હાલ હાલ મારી વિહળીની હરસાતીની કીધી કરી મારા ગગજીડાની કીધી કરી દે અને તારા ત્રણ ત્રણ દીકરાને એક દીધો હજેવન કરી અને વિહળી હરસાતી તો હથેળીમાં રાખી અને એક દીધો મારા ખોળામાં નોર માડું ને મને ગગજીડાની દેવીને ખોટ લાગે હોય મારી મને દુઃખ પડ્યું કારણ ને કેવી તમને બે પડદેની ઘડીઓ દેખાડી ને હા ભલે મારા કાળિયા મારો ગગજીડો કોઈ બની જાવ મારો ગગજીડો બાપ મારો ગગજીડો અધોગતિમાં છે હો મારા કાળિયા મારા ગગજીડાની ગતિ મેળવી દે ને અને એક તો ગોવિંદપુરાની સિકા તો નહીં પણ ડોળીભાઈની સિકાની અંદર તો સોનાના મોરલા નો ઉડાડ્યું ને તો તમને વિહળી હરસાતીને ખોટ લાગી જાય બાપો બાપો બાપ મનો દાદા કે જંતાર બાજુને ઝડપડી આજ જનો ટૂટ્યો જમો ભીતર અરે રે મારું સંતર નો કાઢે દીખો દાદા મેઘજી દાદા બાપ
મારો વિહામો બની ગયો છે ઓ મારા રોતાના આંખડા લૂસવા વાળો. પથારીની અંદર એક દી મારો બાપ એક જીડો હૂતો હતો ને ઝબકી જાગી ગયો છે. બોલેવા જુનાગઢની બજારોની અંદર જુનાગઢની ગલીઓની અંદર એનો કાળેના હાથ કરે કે હાલ હાલ મેઘજીડા તારું સોકડીયું આવી ગયું છે. સાડા ત્રણ ડગલા કાળ આગળ હાલ્યો જાય ને મારો મેઘજીડો વાહે હાલ્યો જાય છે. દેવી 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 પોતાની ઝૂંપડી જોતો જાય, પોતાના બસડાના મોઢા જોતો જાય. બોલેવા છેલ્લી વેળા હતી ને એને જોવાનો સમય નતો રહેતો સાહેબ. રામ રામ કાકા કાકા રામ રામ મારા માંગડાના કાકા હે કાકા મારા માંગડાના તને રામ રામ તને જુવાર છે. કાકા હું તો હેરણ નદીની અંદર ભૂતડો હજાણો છું, પણ આજ મારું ભૂતડાનું આહુડું કોણનું છે કાકા તારી સિવાય? તું મારો બાપ અને હું તારો દીકરો. આજ મારો બાપ તું મારો બાપ છો ને હું તારો દીકરો છું. કાકા કોઈ જુનાગઢ મને લઈ જાય ને, મને ભૂતડાને ગતિનામું મળી જાય, પણ મારો બાપ મેઘજીડો જુનાગઢ હાલ્યો ગયો છે ઓ સાહેબ એકલો. હાલ હાલ મારા મેઘજીડા ઓલી જમીન પોકાર કરી રહી છે. એને દુઃખ પડ્યું છે ને સાહેબ, એ રોડની માથે એનું એક્સિડન્ટ થયું છે ને જીવડો કાઢ્યો છે. મારા બાપ મેઘજીડા ને મેઘજીડાની દેવીને ખબર છે એને જીવ કેમ કાઢ્યો. પણ જાતું પીરાણું થઈને બેઠો જેતલવડની જગ્યાની અંદર. કોઈ રોતો રોતા આવે ને અને કેતી જો દાંત કાઢતા પાછા ન કાઢું ને તો બાપ મને મેઘજીડાને ખોટ લાગી જાય. પણ મારી વસ્તી બારમુખી દેવી તેરમુખી મારી નાથને આવકારો, મારી નાથને આવકારો દેજો. મારી નાથની વાહે રહેજો, મારી દેવીની વાહે રહેજો. મારી મેઘજીડાને બીજું કઈ કેવું નથી, પણ આ જગ્યાની અંદર તો કોઈ મને મેઘજીડાને ટપોરો પાડો અને બેટા તો આ જગતની અંદર તો ખમાની અંદર ખોટ્યું આવવા દઉં ને તો તમને મેઘજીડાને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. બાપો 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 તું તો યાર છે મારા બાપા મેઘજી મારા દાદા મેઘજી રાજે મારો હુવાડો તું તો ચારો કાનો
12મુખી દેવી 13મુખી મારી નાય આમાં ગણ ભેદું આવીશ મારી ગણ સુપાત્ર નાય ઉતરીશ કોઈ મારી ભેડું નાય આવી છે બાપ ગણિયલ નાય હોય ને ગણવટ કરે હો ભેડી નાય તો મારી ભાવ કરે છે દાદા નાનિયા ભડિયાની દેવી આસન વાળી દેહી ગઈ હો હવે તો મારી નાય કહેવતમાં કીધું ને ભાઈ અને સોઘડીઓ નો આવે ને ક્યાં લગણ ધાર્યું થતું નથી મારા બાપો જેમ અવધની ગાદી ઉપર મારા રામ લક્ષ્મણ ને દેહ વટવા મળ્યો તો 14 વર્ષનો વનવાસ મળ્યો હતો ને કાળા માથાના માનવી હોય અને ભગવાન છે ભગવાન જો રામને જો વનવાસ મળ્યો હોય તો આપણે તો કાળા માથાના માનવી છે સાહેબ હોય પણ આ કર્યા છે ને અને દેવી હતી પણ દેવી વગરના હતા હો સાહેબ કર્યાત ઘણી હતી પણ દેવી તો કર્યાત વગરની હતી હું લેવા કારણ કે દેહ વટો હતો પણ જગતમાં ગોરધનભાઈ એક હાસો બને ને તો 12 હાસા થાય જગતમાં એક ખોટો તો 12 ખોટા પડે પણ મારી મનસુખીની વસ્તુ કેવી હાસી થઈ મારો ગોરધનનો હાસો બન્યો ને દાદા સકુની વસ્તી હાસી બની ગઈ અને જગતમાં મારો મનસુખ્યો હાસો બન્યો અને મીરામાલી બસાવી લીધા અને કેન્સર જેખા રોગ મટાડી દીધા હતા અને મળદા હજેવન કર્યા ત્યારે વસ્તીને એમ શું કે આ જગતમાં દેવી છે ઓ ભાઈ આ દેવી આપણા કામ કરતા હોય આ દેવી જગતમાં આપણું કામ કરતો હોય તો દેવીનું કામ આપણે કરવું પડે ભાઈઓ હાલો ને બાપ મારી દોહરિયા વડલાની દેવી મારા દાદા નાનિયા ભડિયાની દેવી મારા બાપ ગીગલાની દેવી પછા 60 વર્ષના માણા વીતી ગયા હતા ને આ જગતમાં આવળું ફરીને બેહી ગઈ ને પણ જ્યાં એનો અમર સોઘડિયું આવ્યો ને ભાઈ તો સન્મુખ આવીને ઉભી રહી ગયો મારા બાપા નાન ભડિયાની સારોલની જગ્યા મૂકી જદી હેમડી રસાવી શ્યામાડી મૂકી જદી ગોવિંદ પરા મારા બાપ ગીગલાની દેવી મારા બાપા દુનિયામાં મારા બાપ ગીગલાનું નામ અમર થયું મોટા ભાઈ દીકરાને ઘોડિયામાં હું રાવીને મા બાપ કાળી મજૂરી કરતા તમારો બાપ ગીગલાને કાળોતરો નોટ લાગે છે મણિધર નાક આભળે છે ઘોડિયાની અંદર મોઢાની અંદર ખીણા આવી ગયા મારા બાપ ગીગલાને અને કેદી ગીગલાની દેવી મારા દાદા નાનિયા ભડિયાની દેવી બોલી કે ગોવિંદપુરાની જગ્યાની અંદર મારા ગીગલાનું નામ જો અમર ન કરી દઉં ને
અને બેટા અને જગતમાં તો ઊંધા નાખો તો હમા ન કરું ને એ તો તમને ગેલડી મેલડી હુરમાઈ મને વિહળીને ખોઈટ લાગી જાય ખોઈટ લાગી જાય લાવો લાવો એ મારી નાચ મારા ચંદુનું મળતું લાવો ગોવિંદપુરાની જગ્યામાં અને એકી મારા દાદા ગીગલાની દેરીએ લાવો અને હારા ચંદીના મળતા જગતમાં જો બેઠા ન કરું ને તો તમને ગીગલાલ ને ગીગલાલ દેવીને કોઈ લાગે હો કોઈ લાગે હો જગતમાં કોઈ રાવો બને કોઈ દહીતોડો બની જાય અને કોઈ મારી વાત નાચની હમો કોઈ લાગ્યો લાગ માંડે અને કોઈ મારી વસ્તીના હમો કોઈ ભાગ્યો ભાગ માંડે અને કદી મને નાનિયા ભડિયાની દેવીને બોલાવું તો લાગ્યાના લાખ ન થઈ દઉં ને એ તું તો મને નાનિયા ભડિયાની દેવીને બાપો
નેવાણું હાંભળો મારી નાચ. આજ આસન વાળીને બેઠી છું. ગોવિંદપુરાની જગ્યાની અંદર જેના સોઘડિયા હવે નજીક આવતા જાય છે. મારી વસ્તીએ ગોવિંદપુરાની જગ્યાની અંદર આવતા તો કોઈને કડવો કાંટો લાગવા દો અને આવતા કોઈ માથે દુઃખનું વાદળું બેસી જાય ને અને કેથી મને ગીગલાની દેવીને એક ટકોરો પાડ્યો બાપ. ગોવિંદપુરાની જગ્યાની અંદર મારી નેવાણું નાચનો તો દુઃખનો ભાગીદાર ન થઈ જાવ અને એક દિવસ ધાર્યા કામ ન કરું ને તો મને નાનિયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય. ખોટ લાગી જાય. આ મારી નાય, આ મારી નાય. વિલોહર વસ્તી એટલે પાડાનું ખાડું કહેવાય ને ભાઈ. હેમડીની જગ્યા મૂકીને ગોવિંદપુરાની જગ્યાની અંદર બેઠી છે. પણ આ જેતલવડની જગ્યાની અંદર બાપ એક દી મારો મેઘજીડો અને એક દી મારો બાપ ભૂખુડો. કહેવતમાં કીધું ને કે ધર્મ ધર્મનું કામ કરે છે, સત સતનું કામ કરે છે, નાચ નાચનું કામ કરે, ભાઈઓ ભાઈઓનું કામ કરે, ધર્મ ધર્મનું કામ કરે છે. પણ મોટા ભાઈ આ જગતમાં મારી દેવીના દર્શન છે, મારી તેત્રીના દર્શન થાય અને જગતમાં મારા ભીખુડા તારા દર્શન કેમ નથી થતા? ઓલા ધર્મરાજાની જેમ તને શું અધોગતિ છે? તારી વસ્તીએ માંગ્યું એમ તે કરી દીધું છે. મારી નાયતે માંગ્યું એમ તે પણ કરી બતાવ્યું છે. તારું અમર સોગડિયું આવ્યો, તારું ટાણું આવ્યું. કહેવતમાં કીધું ને કે જળ વગરની માછલી તલખે પણ તારા દર્શન વિનાની મારી નાયત તલખે છે. ભીખુડા મારી નાખ્યો. આ જેતલવડની જગ્યાની અંદર તે તો આ સ્વયંની પાવો રસી દીધો.
પાવાનું રાજ બાંધી દીધું ભીખુડા. આ સંદરના ઝાડની તે તો વાયડું કરી દીધી છે. આ જેતલવડની જગ્યાની અંદર સંદરના ઝાડવે તે હસડાને ઉતાર્યા છે. ગામો ગાંધી પંખીડા આવ્યા છે. પણ આ જગતમાં મારો ભીખુડો સાયાની અંદર બેહવા વાળો ક્યાં છે? એ સદરના ઝાડવાની સાયાની અંદર બેહનાર મારો ભીખુડો ક્યાં છે? બોલો બોલો મારી નાખો યા બોલો મને ભીખુડાને. મને ભીખુડાને દુઃખ થયું ને. મારી વાડિયાની ભાંભડા દીકરીઓ નાખતી હોય, મારા વાડિયાની અંદર મારી દીકરીઓ પોકાર કરતી હોય, મારા નાના નાના પહોળા એકથી ધાવું નાખતા હોય ને ભીખુડો ન આવું. તારી સિવાય કોણ યાહુડાનું છે મારા બાપા. તારા દીકરા રોવે, તારી દીકરી રોવે છે. આ જેતલવડની જગ્યાની અંદર ઘેરો વડલો બની જા મારા બાપ. મેં તો યા ગાડી આ પકડી થી મારા બાપની લો. આલો હું તો ડગુ મીઠો આસાયો છે મારા માડી ઘેરો આવડલો માથે ઘેરા કુટુંબ આસાયો છે મારો ભીખુડો વયો ગયો. મારી દેવી ભીખલા આ ખાટલે તું બેસતો ને અહીંયા હાથમાં લાકડાની હોટી લઈને બેસતો હતો ને તું. અજાણ્યા માણસને બીક લાગતી હતી હો. પણ તારી સિવાય સુણા તારા બસડા, તારી સિવાય સુણી તારી ગલ્યું, તારી સિવાય સુણી તારી ઝૂંપડી.
હા દાદા. झुपड़ी हमारी मेरा पापा मरवी हरिनाथ द्वारा मनसुख भाई वल्लभ भाई 501 रुपया आपी काका ने पासल जे बोलावे छे भाई भीखू काका ना नामनी मेघजी दादा ना नामनी जेठा भाई टपू भाई 1001 रुपया आपी दादा ने जे बोलावे छे भाई भीखू दादा ना नामनी मेघजी बापा ना नाम ये ओ भीखा दादा ना पगला આજે આ જેતલવડની જગ્યાની અંદર મારા ભીખા દાદાના પગ પડી ગયા હો ભાઈ કારણ ભીખા દાદાના પગલા રાજા થાય યા તો સૌનું સારું બાપો બાપો બાપો
તો સૌનું સારું થાય. બનેવીને જોડી તો જુઓ તમે. સગા ભાઈઓ ભૂલી જાય એવા હાળા બનેવીની જોડી હતી મારા બાપુ. અઠવાડિયાની અંદર મહેમાન ગચ્યું ન થતી ને ઓલા સકવાની જેમ ઝુલુમતા થા હોય એકાબીજા. સગા ભાઈઓ ભૂલી જાય આવો જેને પ્રેમ, સગા ભાઈઓ ભૂલે આવો જેને ભાવ. પણ હાળા બનેવીની જોડી તૂટી અને કેદી મારા ભીખુ દાદાએ દેહોટો લઈ લીધો, વનવાસ લઈ લીધો. અને શું કે છે એ રામજી વનમાં હાલા મારા ભાઈ, રામજી વનમાં હાલા